આ વિડીયોમાં આપણે પાયથનના સેકન્ડ ડિસિઝન મેકિંગ સ્ટ્રક્ચર ધેટ ઇઝ ઇફ એલ્સ એના વિશે આપણે જાણીશું. અહીંયા એનો બ્લોક ડાયાગ્રામ લેફ્ટ સાઈડ આપણી પાસે આપેલો છે. અહીંયા પણ ઇફની જેમ એક કન્ડિશનલ એક્સપ્રેશનમાં પ્રોગ્રામનો ફ્લો એન્ટર થાય છે, જેમાં ટ્રુ અને ફોલ્સ એવા બે રિઝલ્ટ આપણને મળે છે. તો અહીંયા ડિફરન્સ એ છે કે ટ્રુ જ્યારે કન્ડિશન હોય ત્યારે એક્ઝિક્યુટ કરવા માટેના થોડા સ્ટેટમેન્ટનો બ્લોક અહીંયા આપેલો છે. એ સિવાય ફોલ્સ જ્યારે હોય કન્ડિશન, ત્યારે ફોલ્સ કન્ડિશન હોય ત્યારે પણ એક્ઝિક્યુટ કરવા માટેના સ્ટેટમેન્ટનો બ્લોક અહીંયા વધારાનો આપેલો છે, કે જે ઇફમાં નહોતો. હવે બંનેનું એક્ઝિક્યુશન થઈ જાય પછી પ્રોગ્રામનો ફ્લો કમ્બાઈન થઈને આગળ વધે છે, જે આપણે જોઈ શકીએ છીએ. તો એનું સિન્ટેક્સ પહેલા થોડું જોઈ લઈએ, પછી એક્ઝામ્પલ રન કરીએ. સિન્ટેક્સમાં છે ઇફ, પછી સ્પેસ, કન્ડિશન અને કોલમ. અને અહીંયા એકથી વધારે વાક્ય તમે ઇફના બ્લોકમાં નીચે આપી શકો છો, એક હોરિઝોન્ટલ ટેબ સાથે. પછી આવશે એલ્સ, કે જે ઇફની સાથે જ લખવામાં આવશે હોરિઝોન્ટલ ટેબ વગર. અને પછી કોલન મૂકવામાં આવશે અને એની નીચે હોરિઝોન્ટલ ટેબ સાથે એક અથવા એકથી વધારે વાક્યનો બ્લોક, કોડ બ્લોક આવશે. પછી જ્યારે હોરિઝોન્ટલ ટેબ વગરનું વાક્ય નેક્સ્ટ આવશે, ત્યાંથી નોર્મલ પ્રોગ્રામ શરૂ થાય છે એવું કન્સિડર કરવામાં આવશે. તો આ રીતે ઇફ એલ્સ સ્ટ્રક્ચર વર્ક કરે છે. અને આપણે આ એક્ઝામ્પલ જે અહીંયા આપેલું છે એ ટેસ્ટ કરીને જોઈશું કે કઈ રીતે ઇફ એલ્સ વર્ક કરે છે. એના માટે આપણે ફાઇલ બનાવવી પડશે. એને સેવ કરી દઈએ ડી ડ્રાઈવમાં abc.py તરીકે. એક નંબર લઈએ છીએ આપણે, નંબર ઇઝ 10. ઇફ નંબર ઇઝ ગ્રેટર દેન 0 કોલન પ્રિન્ટ પોઝિટિવ નંબર. હવે આ જ્યારે કન્ડિશન સાચી હોય ત્યારની વાત થઈ. એલ્સ પ્રિન્ટ નેગેટિવ નંબર. This is the rest of the program code. Okay, આ રીતનો આપણે સિમ્પલ પ્રોગ્રામ બનાવ્યો છે ઇફ એલ્સ સ્ટ્રક્ચરને ટેસ્ટ કરવા માટે. તો આ પ્રોગ્રામને જ્યારે રન કરીએ તો આપણને અહીંયા બતાવશે પોઝિટિવ નંબર એન્ડ ધીસ ઇઝ ધ રેસ્ટ ઓફ ધ પ્રોગ્રામ કોડ. ઓકે, તો જ્યારે નંબર પોઝિટિવ આપો છો તો તમને પોઝિટિવ નંબર એવું બતાવે છે. હવે જ્યારે હું નેગેટિવ નંબર નાખીશ -10 અને આને રન કરીશ તો અહીંયા બતાવશે નેગેટિવ નંબર એન્ડ ધીસ ઇઝ ધ રેસ્ટ ઓફ ધ પ્રોગ્રામ કોડ. તો અહીંયા આપણને ફેસિલિટી એ મળે છે કે જ્યારે કન્ડિશન ખોટી હોય ત્યારે પણ આપણે પ્રોગ્રામમાં કોઈ ઇન્ડિકેશન મેળવી શકીએ છીએ. એકચ્યુઅલી આ પ્રોગ્રામમાં નેગેટિવ નંબરની બદલે આ જગ્યાએ 0 પણ હોઈ શકે. તો આપણે અહીંયા એકચ્યુઅલી લખવું જોઈએ નોટ અ પોઝિટિવ નંબર. એ કન્ડિશનમાં બંને વસ્તુ આવી જાય છે. ઇટ કેન બી 0 ઓર ઇટ કેન બી નેગેટિવ નંબર. તો અહીંયા નોટ એ પોઝિટિવ નંબર, આ લોજિકલી ઓકે છે. ઓકે, તો આ રીતે આપણે કન્ડિશન જ્યારે સાચી હોય ત્યારે કોઈ આઉટપુટ આપી શકીએ છીએ, એઝ વેલ એઝ કન્ડિશન ખોટી હોય ત્યારે કોઈ આઉટપુટ આપણે પ્રોગ્રામમાં આપી શકીએ છીએ. ઓકે, તો આ ફેસિલિટી આપણને ઇફ એલ્સ સ્ટ્રક્ચરથી મળે છે.